नमस्कार दर्शक मित्रों, હું ભાવના સુરત ચેનલના સમાચારોમાં આપ સૌનું સ્વાગત કરું છું। વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર। વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 70મા જન્મદિવસ નિમિત્તે સુરતમાં 70,000 વૃક્ષો વાવવામાં આવ્યા। ડોમસ ખાતે આવેલી કાઠીવાલા સ્કૂલ દ્વારા આજી એડમિશન ન અપાતા વાલીઓ ડીઓ કચેરી પહોંચ્યા। महानगरपालिका इंडो स्टेडियम भाड़े आपवानी ऑफर मंगाव्या बाद जाहेरात स्थगित करवामां आवी। टिंडोलीना युवान अने लिंबायतना नगर प्राथमिक शाळाना आचार्यने एटीएम कार्ड क्लोन करी अने नवी दिल्लीना आजादपुरमां भेजा बाद ₹60,000 उपाड़ी लीधा। थाई युवती हत्या प्रकरणमां एजंट मार्फते हवालाथी 1,000 रूपिया थाईलेंड मोकलती हती। અને ઉદનામાં કાર ડીલરના એડવાઇઝરે રૂપિયા 3.60 લાખ ની ઉચાપત કરી। હવે જોઈએ સમાચારો વિસ્તારથી। વડાપ્રધાન મોદીના 70મા જન્મદિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે। अलग अलग कार्यक्रमों द्वारा वडाप्रधान नरेन्द्र मोदी ने जन्मदिवस की शुभकामना पाठवामां आवी रही छे। शहर में नरेन्द्र मोदी जन्मदिवस की उजवणी करवा माटे 70,000 वृक्षों वावानुं आयोजन करवामां आव्युं हतुं, जेने आजे परिपूर्ण करी देवामां आव्युं छे। शहर अलग अलग विस्तार अने जग्याओ पर 70,000 जेटला वृक्षों रोपण करी अने ग्रीन कवर वधारवा प्रयास करवामां आवी रह्या छे। पालिकाना डेप्यूटी मेयर की आगेवानी में 70,000 वृक्षों वाववामां आवता गुजरात रेकॉर्ड बुक द्वारा डेप्यूटी मेयर ने सर्टिफिकेट आपवामां आव्युं छे। मेयर सहित आगेवानोए प्रशंसा करी छे, साथे ज आगामी समय में वधु वृक्षों वाववानो संपर्क लेवामां आव्यो छे। देशना वडाप्रधान मोदीजीनो 70मो जन्मदिवस छे, त्यारे तेमनो जन्मदिवस ने देशना लोको धूमधामथी उजवता होय छे। त्यारे आ वर्षे कोरोना महामारी वच्चे लोकोने एकत्र थवा पर प्रतिबंध छे, त्यारे कोरोना महामारी सौथी वधु दर्दीने ऑक्सिजननी जरूरत होवाने लई अने सूरतना डेप्यूटी मेयर द्वारा मोदीजीना 70 वर्ष पूर्ण करी अने 71मा वर्ष में प्रवेश करी रह्या छे, त्यारे तेमना 70मा जन्मदिवस निमित्ते सूरतना लोको द्वारा खास गिफ्ट आपवा माटे सूरतना डेप्यूटी मेयर साथे अनेक लोकोए संकल्प ले अने शहर में 70,000 वधु वृक्ष वाववानुं नक्की करी आ कार्यक्रमनी शरूआत करी हती। अने जोतजोतामां शहर में अनेक सोसायटी रस्ता अने मोहल्ला में रहता लोकोना सहकारथी आ भागीरथ कार्य मोदीजीना जन्मदिवस पहला पूर्ण थई गयुं छे। आज आ मामले गुजरात रेकॉर्ड द्वारा डेप्यूटी मेयर ने सर्टिफिकेट आपी अने सम्मानित करवामां आव्या हता। डेप्यूटी मेयर नीरव शाहे जणाव्युं हतुं के आ वृक्ष क्या क्या वाववामां आव्या छे, केटला वाववामां आव्या छे अने कोना द्वारा वाववामां आव्या छे, वृक्षनुं जतन कोण करशे तेवी एक डेटा बैंक पण तैयार करवामां आवी छे। जो कि आजे वववायेला वृक्ष आवनारा भविष्यमां लोकोने केटला काम आववाना छे तेनुं महत्व लोकोने समजाय जता लोको सामेथी आ कार्यक्रममां जोडाय अने वृक्ष वाववामां सतत मदद करी रह्या छे। त्यारे आ सन्मान मळता सूरतना मेयर जगदीश पटेल पण गर्व अनुभवता हता अने आज रीते लोको सहकार आपता रहेशे तो सूरत आगामी दिवसमां ग्रीन सिटी तरीके पण ओळखाय तो नवाई नहीं। डुमस विस्तार में आवेली पीआर खातीवाला स्कूल द्वारा आरटी अंतर्गत प्रवेश फाळवाया बाद एडमिशन न अपातो होवानुं सामे आवी रह्युं छे, जेथी खातीवाला स्कूल में जे बाळकोने एडमिशन अपायुं छे तेवा वालीओ मूंझवणमां मुकाया छे। पहला धोरणमां सरकार द्वारा आरटी हेठळ गरीब परिवारना बाळकोने एडमिशन फाळवाया बाद स्कूल द्वारा एडमिशन न अपातुं होवानी राव साथे वालीओ डीओ कचेरीए पहोंच्या छे, ज्यां वालीओए विरोध प्रदर्शन करता जणाव्युं हतुं के स्कूल द्वारा मनमानी करवामां आवी रही छे। 17 જેટલા વિદ્યાર્થીઓને ખાટીવાલા સ્કૂલ દ્વારા એડમિશન નથી અપાયું, જેથી અમે રજૂઆત કરી છે। આવતીકાલે એડમિશનનો છેલ્લો દિવસ છે અને જો એડમિશન નહીં મળે તો અમારા સંતાનોનું એક વર્ષ બગડે તેમ છે। વાલીએ કહ્યું હતું કે આરટી અંતર્ગત અમારા સંતાનોને પીઆર ખાટીવાલા સ્કૂલમાં એડમિશન ફાળવાયા બાદ પણ અપાયા નથી। સ્કૂલ કહે છે કે તમારા એડમિશન હોલ્ડ પર રાખ્યા છે, આવતીકાલે આ પ્રક્રિયા પૂર્ણ થાય છે ત્યારે અમને એડમિશન ન મળે તો રદ થાય તેમ છે, જેથી અમે ડીઓને રજૂઆત કરવા આવ્યા છીએ। અમને એડમિશન નહીં મળે તો અમારા એડમિશન રદ થાય તો અમારા સંતાનોનો એક વર્ષ બગડે તેમ છે।
17 જેટલા વાલીઓએ આજે રજૂઆત કરવા પહોંચ્યા હતા। વાલીઓએ જણાવ્યું હતું કે હાલ ડીઓ કચેરી દ્વારા હૈયા ધારણા આપવામાં આવી છે, તપાસ કરી અને યોગ્ય નિકાલ લાવવામાં આવશે તેમ કહેવામાં આવી રહ્યું છે। कोरोना ने लईने हजु नवरात्रि में मोटा आयोजन माटे सरकार में उठाव चाली रही है। जेनी वच्चे महानगरपालिका द्वारा नवरात्रि माटे इंडोर स्टेडियम भाड़ेथी फाळववा ऑफर मंगाववामां आवी छे। जो के आ जाहेरात ने बे दिवस में ज स्थगित कर देवामां आवी छे। स्टेडिंग कमिटी चेरमेन अनिल गोपलाणीए जणाव्यु हतु के हाल लोकोनुं आरोग्य जळवाय ते प्रथम मुद्दो छे। सरकार आगामी समय में गाइडलाइन प्रमाणे आयोजन करवा कहेशे तो ते प्रमाणे कराशे। हाल जाहेरात केन्सल करवामां आवी छे। आ जाहेरात पालिका द्वारा पार्ट ऑफ ड्यूटी प्रमाणे जाहिर करवामां आवेली छे, हवे स्थगित करवामां आवे छे। चालू वर्षे नवरात्रि महोत्सव 17 ऑक्टोबर थी 25 ऑक्टोबर वच्चे योजानार छे, त्यारे पालिका द्वारा एक बे दिवस अगाउ 9 दिवस माटे इंडोर स्टेडियम भाड़ेथी फाळवाए टेन्डर नोटिस बहार पाड़ी अने ऑफर मंगाववामां आवी हती। 1 ऑक्टोबर सुधीमां बंद कवरमां आयोजकोए पालिकानी मुख्य कचेरीए फॉर्म जमा करावानुं हतुं। डिपोजिट 2 લાખ જેટલી જમા કરાવવાની શરત મુકાઈ હતી, જો કે હવે તે બંધ રહ્યું છે। સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે આજે સવારે મેયર અને પાલિકા કમિશનર સહિતના લોકોએ ચર્ચા કરી હતી, જેમાં ઇન્ડોર સ્ટેડિયમ નવરાત્રી માટે ભાડે આપવાની પ્રક્રિયા સ્થગિત કરી અને જાહેરાત રદ કરવાનું જણાવાયું છે। હાલ કોરોના સંક્રમણને કારણે રાજ્ય અને કેન્દ્ર સરકારના આદેશ ન આવે ત્યાં સુધી આ પ્રક્રિયા બંધ રાખવામાં આવશે। હાલમાં कोरोना ने लईने सरकारे मंजूरी आपी नथी एटले पालिकाए हालमां मंगावेली ऑफर ने पण स्थगित करी छे। त्यारबाद सरकार जे निर्णय लेशे ते प्रमाणे पालिका अमल करशे। दिंडोलीना युवान अने लिंबायतना नगर प्राथमिक शाळाना आचार्यना एटीएम कार्ड तेमनी पासे ज हता, छतां तेमना एटीएम कार्ड क्लोन करी अने नवी दिल्हीना आझादपुरमां भेजाबाजे रूपिया 60,000 उपाड़ी लीधा हता। 1 मास अगाउनी घटनामां दिंडोली अने लिंबायत पोलीसे गुनो नोंधी अने तपास शुरू करी छे। मूळ महाराष्ट्रना वतनी अने सूरतमां नवागाम डिंडोली रामायण पार्कनी पाछळ जमना पार्क मकान नंबर 61 रहता अने नौकरी करता 35 वर्षीय दगड़ू पाटिलनो बैंकनो एटीएम कार्ड गत तारीख 12 ऑगस्टनी रात्रे 9:45 कलाके तेमनी पासे ज हतो, छतां तेमना एकाउंटमांथी नवी दिल्हीना आझादपुर खातेथी एटीएममांथी कोईके रूपिया 10,000ना 4 ट्रांजेक्शन करी रूपिया 40,000 उपाड़ी लीधा हता। बिल्कुल आवी ज रीते लिंबायत गोड़ाद्रा श्रीजी आर्केडनी बाजूमां खोडियानगरमां रहता अने नवागाम डिंडोली खाते गायत्रीनगरमां आवेली पृथ्वीराज चौहान प्राथमिक शाळा नंबर 102 ना आचार्य 47 वर्षीय देवेन्द्रभाई प्रभुदास निकम नोधना खातेना स्टेट बैंकना एकाउंटनो एटीएम कार्ड गत 14 ऑगस्टनी रात्रे 10:15 कलाके तेमनी पासे ज हतो, छतां तेमना एकाउंटमांथी नवी दिल्हीना आझादपुर खातेथी एटीएममांथी कोईके रूपिया 10,000ना 2 ट्रांजेक्शन करी रूपिया 20,000 उपाड़ी लीधा हता। कोईक भेजाबाजे बंनेना एटीएम कार्ड क्लोन करी अने दिल्हीमां पैसा उपाड़ी देता तेमने बैंकमां जाण करी हती। बादमां दगड़ू पाटिले दिंडोली अने देवेन्द्रभाई निकमे लिंबायत पोलीस मथकमां फरियाद नोंधावता पोलीसे तपास शुरू करी छे। મારું નામ તૃષા દેવેન્દ્ર નિકમ છે, હું ખોડિયાનગર 2 લિંબાયત ખાતે રહું છું। એકચ્યુઅલી આ જે ઇન્સિડન્ટ છે કે બેંક અકાઉન્ટમાંથી અમારા જે પૈસા છે એ કપાઈ ગયા હતા, એ એકચ્યુઅલી મારા ફાધર સાથે આ ઇન્સિડન્ટ થયો હતો। 14 તારીખે રાતે એમને મેસેજ આવ્યો હતો કે એમના અકાઉન્ટમાંથી 10,000 રૂપિયા એમના કપાઈ ગયા હતા, અને એવી રીતે 2 સ્લોટમાં કપાયા હતા 10,000 રૂપિયા એમને મેસેજ આવ્યો હતો। પછી મારા ફાધરે તુરંત શું કહેવાય બેંકમાં જાણ કરી અને એમનો જે એટીએમ છે એ બ્લોક કરાયો। ત્યારબાદ પપ્પા પોલીસ સ્ટેશન ગયા, ત્યાં એમણે એપ્લિકેશન લખી। ત્યારબાદ 15 ઓગસ્ટ હતી બીજા દિવસે, પછી ક્રાઇમ બ્રાન્ચમાં ગયા સીબીઆઈ, ત્યાં એમણે શું કહેવાય એપ્લિકેશન આપી અને ત્યારબાદ એમણે જે છે એ પ્રોસેસ આગળ વધારી। અને પછી જે એમણે ઘણી બધી જગ્યાએ મેલ કર્યો, ઘણા બધા લોકોને જાણ કરી, અને આ બનાવ અમારી સાથે નહીં પણ લિંબાયત એરિયાના ડિંડોલી એરિયાના ઘણા બધા લોકો સાથે આ ઇન્સિડન્ટ થયો છે। એટલે એ જ કહેવાનું કે તમે જ્યારે પણ એટીએમમાંથી પૈસા કાઢો તો તમે સાચવીને કાઢજો, તમે જ્યારે કાર્ડ એન્ટર કરો ત્યારે તમે ઉપર હાથ રાખજો અને મેસેજીસ તમે કન્ટિન્યુ ચેક કરતા રહો। એવું નહીં કે બધા મેસેજીસ ફાલતું જ હોય છે, અમુક મેસેજીસ કામના પણ હોય છે। જો મારા પપ્પાએ એ દિવસે રાતે મેસેજ ના ચેક કર્યો હોત તો એમના 20,000 કરતાં પણ વધારે પૈસા જવાની શક્યતા હતી। સો કહેવાનો મિનિંગ એ જ છે કે ભાઈ, અને તમારી સાથે ઇન્સિડન્ટ થયો હોય તો તમે અવાજ ઉંચકો, તમે ઘણી બધી જગ્યાએ એપ્લિકેશન કરો, એમ નહીં કે ગયા છે તો તમે પૈસા જવા દો, તમે એપ્લિકેશન કરીને લોકોને જાણ કરો। થેન્ક યુ।
મીમીની હત્યા હમવતની એડાએ કરી હતી. હાલમાં એડા પોલીસ રિમાન્ડ પર છે. રૂપિયાના ટ્રાન્ઝેક્શનનો બાબતે કેટલીક હકીકતો પોલીસ સામે આવી છે, જેમાં એડા થાઈલેન્ડ રૂપિયા એજન્ટ મારફતે હવાલાથી મોકલતી હોવાની શંકા સામે આવી રહી છે. પોલીસ એજન્ટની તપાસ કરી રહી છે અને સાથે એડાએ એજન્ટ મારફતે કેટલા રૂપિયા મોકલાવ્યા તે તમામ વિગતોની તપાસ કરી રહી છે. મીમી ઉર્ફે વનીડા બુરસોનની મોટી બહેને ઇન્ડિયા આવવાની ના પાડી હતી, જેને કારણે ઇન્ડિયન એમ્બેસીએ થાઈલેન્ડ એમ્બેસીનો સંપર્ક કરી ત્યાંથી મૃતકની મોટી બહેનના ડીએનએ સેમ્પલ મંગાવ્યા છે. આગામી દિવસોમાં થાઈલેન્ડથી મોટી બહેનના ડીએનએ સેમ્પલ આવી જશે. ત્યાર પછી મૃતક મીમી ઉર્ફે વનીડાના ડીએનએ સેમ્પલને મેચ કરવા માટે એફએસએલમાં મોકલાશે. હાલમાં મીમી ઉર્ફે વનીડાની ડેડ બોડી કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવી છે. થાઈલેન્ડ એમ્બેસી સાથે સંપર્ક કરી આગામી દિવસોમાં મીમીના મૃતદેહના અંતિમ સંસ્કાર સુરતમાં જ કરવામાં આવશે. હમવતની એડા ઉર્ફે કોલ ડિટેલ્સની પોલીસે તપાસ કરી હતી. આ કોલ ડિટેલ્સને આધારે તેને દારૂ કોણે પૂરો પાડ્યો તે અંગેની વિગતો પણ સામે આવી શકે તેમ છે. કેટલાક પોલીસ કર્મી અને ઓફિસરો પણ એડાના સંપર્કમાં છે અને એડાની પૂછપરછમાં એક પોલીસવાળાના નામનો પણ ઉલ્લેખ થતો હોવાની ચર્ચા છે. આ અંગે ઉમરા પીઆઈ સાણુકેનો સંપર્ક કરતા તેમણે આ વાતનો ઇનકાર કર્યો હતો. સુરતના ઉધના સાઉથ ઝોન ઓફિસ રોડ સ્થિત કિરણ મોટર્સના એક્સિડન્ટ ડિપાર્ટમેન્ટમાં એડવાઇઝર તરીકે નોકરી કરતા યુવાને સપ્ટેમ્બર 2019 થી માર્ચ 2020 દરમિયાન વર્કશોપમાં આવેલી કારના ક્લેમની રકમ રૂપિયા 3.60 લાખ ગ્રાહકો પાસેથી લઈ અને કંપનીમાં જમા નહીં કરાવી અંગત ઉપયોગમાં વાપરી નાખી હતી. ઉધના સાઉથ ઝોન ઓફિસ રોડ સ્થિત સર્વે નંબર 9 પ્લોટ નંબર 15માં આવેલ કિરણ મોટર્સ લિમિટેડના એક્સિડન્ટ ડિપાર્ટમેન્ટમાં શ્રીકાંત દામોદર રાઉત એડવાઇઝર તરીકે નોકરી કરતો હતો. દરમિયાન ગત સપ્ટેમ્બર 2019 થી માર્ચ 2020ના સમયગાળામાં વર્કશોપમાં જે કાર ક્લેમ કરવા માટે આવી હતી તે ગ્રાહકો પાસેથી ક્લેમની રકમ રૂપિયા 3.60 લાખ શ્રીકાંતે લીધી હતી, પરંતુ કંપનીમાં જમા નહીં કરાવી અંગત ઉપયોગમાં વાપરી નાખી હતી. શ્રીકાંતે કરેલી ઉચાપત અંગેની જાણ થતાં આજરોજ કિરણ મોટર્સના કર્મચારી મયુર છોટાલાલ બારોટે શ્રીકાંત વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પીએસઆઈ પીવી સોલંકી કરી રહ્યા છે. જમીન મુદ્દે દુર્લભ પટેલ આપઘાત કેસ હજુ શમ્યો નથી. ત્યાં નવસારીના પરુચણ ગામ ખાતે 2014માં ખુલ્લા પ્લોટનું આયોજન કરી બિલ્ડર દ્વારા લોકોને પ્લોટ ન આપી રૂપિયા ઓળવી જવાની પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. છેતરપિંડીનો ભોગ બનેલા લોકોએ સનરાઇઝ ઓફ ગ્રુપ કંપની પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કરોડો રૂપિયાનું જમીન પ્લોટ ફાળવી ઊંચા હાથ કરી દેવામાં આવ્યા છે, જેથી પોલીસ કમિશનર અજયકુમાર તોમર આ મામલે યોગ્ય તપાસ કરી અને કાર્યવાહી કરી અમને ન્યાય અપાવે. પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચેલા લોકોએ જણાવ્યું હતું કે એક પ્લોટના 5-5 વ્યક્તિઓના નામે બોગસ દસ્તાવેજ કરી અપાયા હતા. ગુનાહિત ઇતિહાસ ધરાવતા અજીત ચંદ્રપાલસિંહ, યોગેશ ચંદ્રપાલસિંહ, અનિલ પાટેલ દ્વારા જમીન કૌભાંડ કરાયું છે. કોઈ પણ જાતનો પ્લોટ અસ્તિત્વમાં ન હોવા છતાં લોકો પાસેથી રૂપિયા લઈ છેતરપિંડી કરવામાં આવી છે. પોલીસ સાથે આરોપીઓના સંબંધો હોવાનું પણ લોકોએ આક્ષેપ સાથે જણાવ્યું છે. દિંગસ સોનાવણીએ જણાવ્યું હતું કે 2014માં અજીત અને યોગેશ ચંદ્રપાલસિંહે જણા ખુલ્લા પ્લોટનું આયોજન કર્યું હતું. અમે 2 પ્લોટ લીધા હતા, જેના હપ્તા પણ નિયમિત ભર્યા હતા. અજીતસિંહનો એ દરમિયાન પ્રોજેક્ટ કેન્સલ થયો હતો, પરંતુ અમે તેને બોલાવીને કહ્યું હતું કે હું જમીન શોધું છું, તમે રૂપિયા ભરતા રહો, હું બીજે પ્લોટ બનાવી આપીશ, પરંતુ કંઈ આપ્યું નથી. અમને બાંય ધરી લખી અને સચિન પોલીસ સ્ટેશનમાં આપેલા, પરંતુ અજીતસિંહ પ્લોટ આપતો નથી. તેને ઘરે તપાસ કરતા તે પરિવાર સાથે ગાયબ થઈ ગયો હોવાનું પણ જાણવા મળ્યું છે. એટલે અમે પોલીસ કમિશનરને એટલી જ વિનંતી કરવા આવ્યા છીએ કે ગરીબ લોકો સાથે ઠગાઈ કરનારા અટકી શકે. જે તે વખતે 2 લાખના પ્લોટ નક્કી થયા હતા, 11 પ્લોટ પાડ્યા હતા. અમે 15 જણ રજૂઆત કરવા આવ્યા છીએ. આગામી સમયમાં છેતરપિંડીનો ભોગ બનેલા વધુ લોકો પણ બહાર આવી શકે તેમ છે. કામરેજ સહજાનંદ દિલ સિટીમાં રહેતા અને ઓનલાઈન માર્કેટિંગનું કામ કરતા યુવાન અને પત્નીના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સુરત સ્ટેશન રોડ શાખામાં 2 એકાઉન્ટ ખોલાવી અજાણ્યાઓએ મોટા નાણાકીય વ્યવહારો કર્યા હતા. લોકડાઉનમાં દંપતિ અને પરિવારનો સભ્યો વતન ગયા હતા ત્યારે જૂના ઘરના સરનામે બેંકમાંથી ચેકબુક અને એટીએમ કાર્ડ આવ્યા બાદ યુવાને જાતે તપાસ કરતા મામલો બહાર આવ્યો હતો. મૂળ ભાવનગરના વતની અને સુરતમાં કામરેજ સહજાનંદ ગ્રીન સિટીમાં રહેતા અને ઓનલાઈન માર્કેટિંગનું કામ કરતા 34 વર્ષીય ભાવેશભાઈ બાલાભાઈ કાતરોડિયા લોકડાઉનમાં પરિવાર સાથે વતન ગારિયાધાર ચાલ્યા ગયા હતા. લોકડાઉનના 1 મહિના બાદ ભાવેશભાઈના મોટાભાઈ શૈલેષભાઈના મોબાઈલ ફોન ઉપર અગાઉ તેઓ જ્યાં ભાડેથી રહેતા હતા તે નાના વરાછા શ્યામધામ ચોક વંદના સોસાયટીના પાડોશીનો ફોન આવ્યો હતો.
કે તેમના સરનામે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ચેકબુક અને એટીએમ કાર્ડ આવ્યા છે અને જો નહીં સ્વીકારો તો પરત ચાલ્યા જશે। ભાવેશભાઈ બેંકમાં કોઈ નવું ખાતું ખોલાવ્યું ન હતું, છતાં તેની વિગત જાણવા માટે ચેકબુક અને એટીએમ કાર્ડ સ્વીકારી લેવા માટે કહ્યું હતું। સુરત આવી ભાવેશભાઈ ચેકબુક અને એટીએમ કાર્ડ ચકાસ્યા તો તેમના નામે મૈત્રી કોર્પોરેશન અને પત્ની માયાબેનના નામે માયા એન્ટરપ્રાઇઝના નામે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સ્ટેશન રોડ સુરત શાખામાં બે એકાઉન્ટ ખોલ્યા હતા। ભાવેશભાઈએ બેંકમાં જઈ અને બે એકાઉન્ટના સ્ટેટમેન્ટ કઢાવતા તેમના મોટા પાયે નાણાકીય વ્યવહારો કરવામાં આવ્યા હતા। બંને એકાઉન્ટમાં સહીઓ પણ તેમની અને તેમના પત્નીની ન હતી। તેમણે બંને એકાઉન્ટમાં મોબાઈલ નંબર બદલ્યા હતા। બાદમાં અંગે ભાવેશભાઈએ ગત રોજ મેધરપુરા પોલીસ મથકમાં તેમના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી બે એકાઉન્ટ ખોલાવી મોટા પાયે નાણાકીય વ્યવહારો કરનારા અજાણ્યાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી। વધુ તપાસ પીએસઆઈ વાઈજે અંજારિયા કરી રહ્યા છે। ડિંડોલીના શિવ હીરાનગર સોસાયટી વિભાગ એકના એક મકાનમાં ત્રાટકેલા તસ્કરો રૂપિયા 37,500ની ચોરી કરી અને નાસી છૂટ્યા હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે। નવાગામ ડિંડોલીના ભીમનગર ગરનાળા પાસે આવેલ શિવ હીરાનગર સોસાયટી વિભાગ એકમાં સત્યવતી બેન તે અશોકભાઈ મહાવીર પ્રસાદ શર્મા પરિવાર સાથે રહે છે અને તેઓ હાલ વિધવા છે। ગત તારીખ 15 સપ્ટેમ્બરની રાત્રિના સુમારે કોઈ અજાણ્યા ચોરી સમૂહે સત્યવતી બેનના બંધ ઘરના દરવાજાનો નકુચો કોઈક સાધન વડે તોડી અને ઘરમાં અંદર પ્રવેશ કરી ઘરમાં અભરાઈ ઉપર મૂકેલ વીઆઓપી કંપનીની સુટકેસમાં ચાંદી અને સોનાના દાગીના મળી કુલ્લે રૂપિયા 37,500ની મત્તાની ચોરી કરી અને નાસી છૂટ્યા હતા। બનાવ સંદર્ભે ડિંડોલી પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। સત્યથી અશોક શર્મા આપકે યહાં ચોરી કિસ તરહ હુઈ ઓર કેસ ક્યાં ગયા યહાં સે? મેરે યહાં પરસો શામ કો 6 બજે કરીબ મેં યહાં સે જકાતનાકા તક ગઈ થી। વહાં પર મુજે જરીબ મેં મહિલા આરોગ્ય મેં કામ કરતી હું એનજીઓ મેં ઓર મુજે 2 પ્રોડક્ટ ભી લેને થે એક બહેન સે। જકાતનાકા ગઈ મેં વહાં પ્રોડક્ટ લિયા સબ્જી લી ચલતે ચલતે હી ગઈ થી યહાં સે। તો વહાં સે કરીબ મેં 6 બજે યહાં સે નીકળી વહાં સે 8:15 કે કરીબ આ ગઈ ઓર થોડા નીચે અપની ફેમિલી સે વાત કિયા ઘર પે ફિર ઉસકે બાદ મેં ઉપર આ ગઈ 8:30 કે કરીબ તો દેખા સ્વેટર શાલ બક્સા સબ બિખેરા હુઆ થા બેગ એક પૂરા ઘર ભરા થા। તો તુરંત મેં દેખી એકદમ ઘબરાઈ મેને દેખા તો તાલા તો લોક તો લગાઈ હુઆ હે લેકિન ઉપર કા યે કુંદા તો મેં સે દરવાજા નહીં ખુલે ફિર મેં ઇસમે ધક્કા મારી તો દરવાજા ખુલ ગયા। મેં બોલી યે ક્યા ફિર પૂરા સામાન દેખ કે એકદમ ઘબરા ગઈ તો મેં નીચે ફોન કી કે દેખો એસા સા હુઆ હે। ફિર ક્યા ક્યા ગયા આપકે યહાં સે કિસ તરહ કી ચોરી હુઈ? यहाँ से मेरा नीचे जो सामान देखा है उसमें सब बिखेरा था, उसमें उसको कुछ मिला नहीं। तो ऊपर अबराई के ऊपर मेरा 2 बक्से थे उसका कब्जा तोड़ा है, उसको भी ढूंढा है, उसमें भी कुछ मिला नहीं है। लेकिन उसके ऊपर एक वीआईपी सूटकेस था, उसमें लॉक लगा हुआ था, उसके अंदर पूरा दागीना साड़ी वगैरह सब कुछ था। तो उसमें लॉक था तो वो खुला नहीं है, तो पूरा वीआईपी सूटकेस लेके फरार हो गए। कितने की चोरी हुई अंदाजे? अंदाजे गहना ही मेरा ज़्यादा है और उसमें कपड़े सब साड़ी वगैरह कीमती सब सामान उसके अंदर ही है पूरा। સુરતમાં કોરોના શરૂ થયો ત્યારથી અત્યાર સુધીમાં 108ની ટીમે ખડે પગે ફરજ બજાવી છે। કોરોના સાથે અન્ય દર્દીઓને પણ સારવાર માટે હોસ્પિટલ ખસેડી રહ્યા છે। તેવા સમયે રાંદેના કોઝવે રોડ પર અલી મસ્જિદ પાસે ગઈકાલે વહેલી સવારે સ્ટ્રીટ લાઇટના પ્રકાશમાં 108ના કર્મચારીએ ભારે જહેમત ઉઠાવી અને પ્રસૂતિ કરાવતા બાળકનો જન્મ થયો હતો। સુરતના 108ના અધિકારી રોશન દેસાઈએ જણાવ્યું હતું કે ગઈકાલે વહેલી સવારે 3 કલાકે રાંદેરના કોઝવે રોડ પર અલી મસ્જિદ તેની દિવાલ પાસે ફૂટપાથ પર રહેતા 22 વર્ષીય નૂરઝાબેન યુસુફભાઈ પ્રસૂતિની પીડા થતી હતી ત્યારે તેને ઓનલાઈન ફૂડ ડિલિવરી કરવા આવેલા યુવાને ઉભો રાખ્યો હતો। તે યુવકે 108 ઉપર ફોન કરી અને જાણ કરી હતી। મહિલાએ અલી મસ્જિદ પાસે પ્રસૂતિની પીડા સહન કરતા જોઈ હતી, તરત જ તેમણે 108ને કોલ કરી અને ઘટના વિશે માહિતી આપતા તુરંત જ 108 ઉપર ફરજ બજાવતા પાયલોટ કલ્પેશભાઈ રબારી અને એએમટી પેરામેડિકલ સ્ટાફ ભદ્રેશ બારિયા તુરંત મધરાત્રે ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને પોતાની આગવી સૂઝબૂઝ દ્વારા સફળ પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જેમાં મહિલાને નવજાત બાળકને જન્મ આપતા તેમના પરિવારમાં ખુશી છવાઈ ગઈ હતી। જોકે પ્રસૂતિ દરમિયાન પ્રસૂતાને વધારે પડતું લોહી વહી જતું હતું, માતા અને બાળક બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા।
पांडेसरा गोवालक रोड देवेंद्रनगर सोसायटी पास त्रण बदमाशोए 1500 रूपया लेती देती में युवक ने हत्या करी थी। आ मामले पांडेसरा पुलिस गणतरी कलाकों में त्रणे हत्याराओं ने पकड़ी पाड़ा है। वधु में पुलिस जणाव्यु हतु के सनत यादव मंगलवार मोड़ी रात्र पांडेसरा गोवालक रोड पर चालतो जतो हतो त्यारे रस्ता में देवेंद्रनगर सोसायटी पास त्रणे बदमाशो बैठा था, जेमा रोहित पाठक पास थी थोड़ा दिवसों पहला मृतक सनत यादवे 1500 रूपया उछीना लीधा था। आ रकम मृतक आपतो न हतो, जेते मंगलवार झगड़ो थता रोहित पाठक, विवेक जनार्दन अने अंशु गुप्ताए सनत नी हत्या करी नाखी हती। यूनिवर्सिटी नो एमकॉम नो चौथा सेमेस्टर नो फाइनेंशियल एंड मैनेजमेंट एकाउंटिंग नो पेपर परीक्षा पहला सोशल मीडिया पर आव्यु छे के नहीं तेमज कोणे अने कई रीते फरतु कर्यु ते जाणवा माटे यूनिवर्सिटी ना इंचार्ज रजिस्ट्रार अरविंद धड़ूके साइबर क्राइम पोलिस मथक में अरजी करी छे। अरजी में एक मोबाइल नंबर पण लखायो छे, जो कि आ मुद्दे इंचार्ज कुलपति डॉक्टर हिमाली देसाई तपास कमिटी रचना करी छे। गुरुवारे तपास कमिटी ने महत्वपूर्ण बैठक आयोजित करवामां आवशे। जहांगीरपुरा विस्तार में पाड़ोश में रहती 4 वर्षनी बाळकी साथे शारीरिक छेड़ती करनार आरोपी ने कोर्टे सजा संभळावी छे। आरोपी ने तकसीरवार ठेरवी अने कोर्टे 3 वर्षनी सजा अने 1000 रूपियानो दंड फटकार्यो छे। वर्ष 2019 में प्रकाश उर्फे सुखा राठौर नामना आरोपीए पाड़ोश में रहती 4 वर्षनी बाळकीनी छेड़ती करी हती। बाळकी ने प्रकाश पिंखी नाखे ते पहला माता पहुंची जता बाळकी बची गई हती। छेड़ती वखते प्रकाश नग्न हालत में मळी आव्यो हतो। बाळकी तरफथी एडी सरकारी वकील किशोर रेवलियाए दलीलो करी हती, जेने कोर्टे मान्य राखी अने आरोपीने 3 वर्षनी सजा फटकारवानी साथे 1000 रूपियानो दंड फटकारवामां आव्यो छे। अडाजण पोलीसने पीसीआर वानमां फरज बजावता पोलीस कोन्स्टेबल राहुल मनुभाई पेट्रोलिंगमां निकळ्या हता। दरमियानमां एलपी सवाणी रोड पर आवेली आशापुरी फेशन पासे मास्क पहेर्या वगर उभेला दिनेश हाजरीसिंह राजपूत ने अटकाव्यो अने मास्क पहेर्यु न होवाथी दंड वसूल करवानी कार्यवाही करता दिनेश उश्केराई गयो हतो। पोलीस कोन्स्टेबल राहुल साथे बोलाचाली करी अने गाळो आपवा लाग्यो हतो। बनाव अंगे अडाजण पोलीसे गुनो नोंधी दिनेशनी धरपकड करी छे। शहर में 155 અને જિલ્લામાં 107 કેસ સાથે શહેર જિલ્લામાં બુધવારે કોરોનાના વધુ 262 કેસ પોઝિટિવ નોંધાયા છે। આ સાથે શહેર જિલ્લામાં પોઝિટિવ કેસની કુલ સંખ્યા 25000ને પાર કરી 25135 થઈ ગઈ છે। શહેરમાં 2 અને જિલ્લામાં 2 દર્દીઓ મળી વધુ 4 દર્દીઓના કોરોનાની સારવાર દરમિયાન મોત નિપજ્યા છે। ગુરુવારે શહેરમાંથી 163 અને જિલ્લામાંથી 111 કોરોના પોઝિટિવ દર્દીઓ કોરોનાને માત આપી અને સાજા થતા તેમને રજા આપવામાં આવી છે। અત્યાર સુધીમાં શહેર જિલ્લામાં 21806 કોરોના પોઝિટિવ દર્દીઓ કોરોનાને માત આપી અને સાજા થયા છે। શહેર જિલ્લામાં બુધવારે વધુ 4 કોરોના દર્દીના મોત નિપજ્યા છે, જેમાં નાનપુરાની 60 વર્ષીય વૃદ્ધા અને અલથાણની 87 વર્ષીય વૃદ્ધા તેમજ જિલ્લાના બારડોલીના 68 વર્ષીય વૃદ્ધ તેમજ કુંભારિયાના 67 વર્ષીય વૃદ્ધનો સમાવેશ થાય છે। સાઉથ વેસ્ટ ઝોનમાં શેર ટ્રેડર, 3 વિદ્યાર્થી, 2 વકીલ, એરપોર્ટ કર્મી, વેસ્ટ ઝોનમાં 2 વિદ્યાર્થી, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ, વરાછા ઝોનમાં સેન્ટ્રલ ઝોનમાં ચરીના વેપારી, લિંબાયત ઝોનમાં ડોક્ટર, સાઉથ ઝોનમાં નર્સ પોઝિટિવ આવ્યા છે। સિવિલના આઈસીયુ કોવિડ વોર્ડમાં ફરજ બજાવતા 27 વર્ષીય નર્સ દિવ્યાબેન બામણેને કોરોના થતા 14 દિવસ માટે હોમ આઇસોલેટ રહી અને ફરીથી કોવિડ વોર્ડમાં જ કોરોના દર્દીઓની સેવા કરવા જોડાયા છે। તેમણે જણાવ્યું હતું કે પરિવાર જેવા જ માહોલમાં અહીં દર્દીઓને સારવાર આપી અને ઘરે મોકલીએ છીએ। શહેરના પ્રતિભા ગ્રુપના ઉદ્યોગકાર પ્રમોદ ચૌધરીના મોટા ભાઈ મહેન્દ્ર ચૌધરીનું કોરોનાથી નિધન થયું છે। ટેક્સટાઇલ સેક્ટરમાં મેલ કલ્ચર સ્થાપવાની સાથોસાથ લીલન ફેબ્રિક્સના પ્રોડક્શનમાં પણ મહેન્દ્ર ચૌધરીનું આગવું સ્થાન રહ્યું છે। કોરોનાની સાથે તેઓ ન્યુમોનિયાની સારવાર પણ લઈ રહ્યા હતા। ઓરિસ્સાથી અમદાવાદ વચ્ચે દોડતી 3 ટ્રેનોને પગલે ફરી કારીગરોની સંખ્યા વધતા કોરોનાના કેસોમાં પણ ઉછાળો નોંધાયો છે। આવા સંજોગોમાં પ્રત્યેક ટેક્સટાઇલ માર્કેટમાં કોરોનાનું ટેસ્ટ થાય તે માટે પોસ્ટાએ વેપારી વર્ગને અપીલ કરી છે। રૂપિયા 200નો ચાર્જ આપી અને હવે વેપારીઓ પોતાની માર્કેટમાં કોરોનાનું ટેસ્ટિંગ કરાવી શકશે। પોસ્ટાના પ્રમુખ મનોજ અગ્રવાલ જણાવે છે કે એક તરફ કારીગરો વતનથી આવી રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં સારું પ્રોડક્શન થાય તેવી આશા છે। સમાચારો પૂર્ણ કરતા પહેલા ફરી એક નજર કરી લઈશું આજની હેડલાઇન્સ પર। વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 70મા જન્મદિવસ નિમિત્તે સુરતમાં 70000 વૃક્ષો વાવવામાં આવ્યા। ડુમસ ખાતે આવેલી કાઠીવાલા સ્કૂલ દ્વારા આજે એડમિશન ન અપાતા વાલીઓ ડીઓ કચેરી પહોંચ્યા।
મહાનગરપાલિકા ઇન્ડોર સ્ટેડિયમ ભાડે આપવાની ઓફર મંગાવ્યા બાદ જાહેરાત સ્થગિત કરવામાં આવી। ટિંડોલીના યુવાન અને લીંબાયતના નગર પ્રાથમિક શાળાના આચાર્યને એટીએમ કાર્ડ ક્લોન કરી અને નવી દિલ્હીના આઝાદપુરમાં ભેજા બાદ ₹60,000 ઉપાડી લીધા। થાય યુવતી હત્યા પ્રકરણમાં એજન્ટ મારફતે હવાલાથી ₹1,000 થાઈલેન્ડ મોકલતી હતી। અને ઉધનામાં કાર ડીલરના એડવાઇઝરે ₹3.60 લાખની ઉચાપત કરી। દાદા સુરત ચેનલના અત્યાર સુધીના સમાચાર, નવી ખબરો માટે જોતા રહો સુરત ચેનલ। નમસ્કાર।